નમસ્કાર મિત્રો, અમારી ચેનલ જાyswalમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું સરસ મજાના નાચોસ ચિપ્સ બનાવવાની રેસીપી। તો તેના માટે સૌથી પહેલાં એક બાઉલ લઈશું। તેમાં 1 કપ મકાઈનો લોટ નાખીશું, અડધો કપ ઘઉંનો લોટ નાખીશું, 1 ટીસ્પૂન લાલ દળેલું મરચું નાખીશું, અડધી ટીસ્પૂન હળદર નાખીશું, 1 ટીસ્પૂન અથવા સ્વાદ અનુસાર મીઠું નાખીશું, 1/4 ટીસ્પૂન આમચૂર્ણ પાવડર નાખીશું, 1 ટીસ્પૂન અજમો ક્રશ કરીને નાખીશું, પછી તેમાં 2 ટેબલસ્પૂન તેલ નાખીશું અને આ બધી વસ્તુઓને બરાબર મિક્સ કરી લઈશું। હવે તેમાં થોડું થોડું પાણી નાખીને લોટ બાંધવાનું શરૂ કરીશું। અહીં મેં 1 કપ પાણી લીધું છે। તો આપણે લોટ બાંધી લીધો છે। લોટ બહુ કઠણ કે બહુ નરમ પણ નથી અને 1 કપ પાણીમાંથી 1/4 કપ પાણી બચ્યું છે। હવે આપણે તેને ઢાંકીને 15 મિનિટ સુધી એમ જ રહેવા દઈશું। 15 મિનિટ પછી ઢાંકણ હટાવીશું। હવે લોટને થોડા તેલ સાથે બરાબર મસળીશું। હવે લોટમાંથી મીડિયમ સાઇઝના ગુલ્લા બનાવીશું। તો ગુલ્લા એકદમ તૈયાર છે। હવે આપણે આડની અને વેલણ લઈશું, તેને તેલ વડે ગ્રીસ કરી લઈશું। હવે તેના ઉપર પાતળી રોટલી વણીશું। તો આપણે રોટલી વણી લીધી છે। હવે તેમાં આપણે કટ લગાવવાના છે। તો આ રીતે સેન્ટરથી કટ લગાવીશું। બધી જ બાજુથી સેન્ટર કટ લગાવીશું। ત્યાર પછી કિનારીને પણ આ રીતે કાપી લઈશું। કટ કરેલી કિનારીને હટાવી દઈશું। ત્યાર પછી ટુકડાઓને કાળજીપૂર્વક ઉખાડીશું। હવે આ ટુકડાઓને તેલમાં તળવા માટે મૂકીશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું। તેને થોડીવાર માટે તળાવા દઈશું। થોડીવાર પછી તેને પલટીશું। બીજી બાજુ પણ થોડીવાર માટે તળાવા દઈશું। તે બરાબર તળાઈ જાય અને ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાર પછી તેને બહાર કાઢીશું। એ જ રીતે આપણે બધા જ નાચોસ ચિપ્સ તળી લઈશું। હવે આપણે તેના ઉપર ભભરાવા માટે મસાલો બનાવીશું। તો એક વાટકીમાં અડધી ટીસ્પૂન લાલ દળેલું મરચું લઈશું, 1/3 ટીસ્પૂન મીઠું લઈશું, 1/3 ટીસ્પૂન મરિયાનો ભૂકો લઈશું,
1/3 ટીસ્પૂન ચાટ મસાલો લઈશું, 1/3 ટીસ્પૂન આમચૂર પાવડર લઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. આપણો મસાલો તૈયાર છે. હવે આ મસાલાને આપણે નાચોસ ચિપ્સ ઉપર પધરાવીશું. અને તેને મિક્સ કરી લઈશું. આપણા સરસ મજાના નાચોસ ચિપ્સ સર્વ કરવા માટે તૈયાર છે. આ રેસીપી ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો. આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો. ધન્યવાદ.